મિત્રો આ એક દાખલો એવો છે કે જેની અંદર ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કન્ફ્યુઝ થતા હોય છે. એને સમજવા માટે હું થોડું સ્ટાર્ટિંગ બેઝિક સમજાવું, પાઠ ગણિતનો ભાગ, અને પછી અભ્યાસ શરૂ કરીએ. મિત્રો એક વસ્તુ તમે અપૂર્ણાંક ખબર છે, પણ અપૂર્ણાંક જ્યારે ઘાતમાં આવે છે ત્યારે એની અલગ અલગ કિંમતો કઈ રીતે મળે છે આપણે સમજીએ. ધારો કે કોઈ x ની એક ઘાત હોય તો એ તો x જ છે. x ની બે ઘાત હોય તો x ની બે ઘાત છે. x ની 1/2 ઘાત હોય તો એ છે x નું વર્ગમૂળ. x ની 1/3 ઘાત હોય તો એ છે x નું ઘનમૂળ. x ની 1/4 ઘાત હોય એટલે x છે x નું ચતુર્મૂળ. એટલે ચતુર્મૂળ. એટલે હવે આ ચતુર્મૂળ એટલે તમે આ બાજુ લાવો તો અહીં 4 ઘાત થઈ જાય. એટલે કે તમને સમજાવું કે x ની 1/4 ઘાત હોય એને તમે બરાબર કોઈ સમજી લો કે y છે તો 1/4 ઘાત આ બાજુ જશે એટલે થઈ જશે x બરાબર y ની 4. ઓકે, હવે માનો હવે 4 ઘાત જે છે અહીંયા અપૂર્ણાંકમાં હોય તો અહીંયા વ્યસ્ત થઈ જશે ઘાત છે તે. હવે ઘણીવાર એવું થાય કે x ની 5/3 ઘાત હોય તો શું? તો કે x નું ઘનમૂળ થશે, છેદમાં જે છે તે મૂળમાં જશે અને ઘાતમાં જે છે તે ઘાતમાં જ રહેશે. આ વસ્તુને સમજીએ તો અહીંયા આપણી પાસે x ની ઘનમૂળ છે એટલે આને આપણે x ની 1/3 ઘાત લખી શકીએ. બીજો એક છે x નું વર્ગમૂળ, કઈ થી કીધું એટલે વર્ગમૂળ એટલે x ની 1/2 ઘાત લખી શકીએ. તો આ વસ્તુને સમજીએ. અને બીજી વસ્તુ આપણને એક કોમન સેન્સ છે કે એક હોય તો x છે તેની કોઈ પણ ઘાત તમે મૂકી શકો, મન ફાવે તે ઘાત મૂકી શકો, કારણ કે દરેક x ની કોઈ પણ ઘાત તેનો જવાબ એક જ આવે છે. અને ત્રીજી મહત્વની વસ્તુ સૂત્ર આપણને એમ કહે છે કે ઘાત વાળું જે પદ હોય અને આવી રીતે વર્ગમૂળ હોય અને આપણે કર્ણની મદદથી કરવા જઈએ તો કદાચ થાય બી કરો, પરંતુ બહુ લાંબી મેથડ છે. આપણે સૂત્રનો ઉપયોગ કરીએ. સૂત્ર શું છે? લિમિટ સમજી લો કે એક p છે અને એક બીજું q છે. p → q હોય અને p ની n ઘાત હોય માઈનસ q ની n ઘાત હોય, છેદમાં બંને ઘાત વગરના હોય તો p વગરના હોય તો આપણે સૂત્ર મૂકી શકીએ અને સૂત્રનો જવાબ આ રીતે આવશે. જે તમારો જમણી બાજુ હોય જે માઈનસમાં હોય તેને લખવાનો હોય છે, જે તમારે સેન્સમાં આવે તે આપણે આપણો ધ્યેય છે તે આપણો લક્ષ્ય છે ને તે લખવાનો અને q અને તેની જે n ઘાત હોય તે આગળ સહગુણકમાં આવશે અને ઉપર એ જ ઘાત પાછી લખવાની છે પણ -1 કરીને લખવાની છે. તો એ આપણો જવાબ રહેશે. એ રીતે આપણે અહીંયા આપણે વાત કરીએ તેનો ઉપયોગ કરવા માટે આપણે દરેક વસ્તુને ઘાત સ્વરૂપમાં તો દર્શાવવું પડે. તો x ની ઘનમૂળ એટલે આપણને ખબર છે કે x ની 1/3 ઘાત. એ રીતે 1 માં તમારે જે ઘાત મૂકવી તે મૂકી શકો તો બંનેની સરખી ઘાત મુકાય એટલે 1 ની પણ 1/3 ઘાત મૂકો. એ જ રીતે નીચે પણ આ રીતે વર્ગમૂળમાં છે એટલે x ની 1/3 ઘાત અને 1 ની 1/3 ઘાત મૂકો. જો વધુ ઘાત હોય તો તમારે ત્રણેયનો ઉપયોગ કરવાને બદલે આ સૂત્ર શક્ય હોય તો ઉપયોગ કરો. ઓછી ઘાત હોય એટલે કે વર્ગમૂળ ફક્ત આવતું હોય તો તમે બને ત્યાં સુધી ત્રણેયનો ઉપયોગ કરો તો ચાલે. હવે મિત્રો અહીં સમજો કે આપણી પાસે અંશમાં તો ઘાત છે પણ છેદમાં ટોપી વગરના છે એટલે ઘાત વગરના છે એટલે આપણે એવું પદ થયું છે કે ઘાત સંતાઈ ગઈ તો આપણને એવો પદ મળી જશે કે જે આપણે છેદમાં મૂકવાનું છે. સાના છેદમાં મૂકવું એટલે આના છેદમાં અને છેદમાં અંશમાં મૂકવું તો પણ સેમ પદ જ મળશે. એટલે આપણે કોઈ સેમ સંખ્યાને ગુણાકાર ભાગાકાર કરીએ તો કોઈ કિંમતમાં ફેરફાર થતો નથી. એ રીતે આપણે x - 1 અંશ અને છેદમાં ગુણાકાર ભાગાકાર કરીએ. હવે હું નીચેના છેદને એક્સચેન્જ કરું છું કારણ કે મારે આના છેદમાં આ વસ્તુ જોઈએ છે ઘાત વગરની અને આ નું એક અલગ ગ્રુપ બનાવવું છે. અહીંયા તો આપણે સૂત્ર મૂકી શકીશું, અહીંયા સૂત્ર મૂકવામાં પ્રોબ્લેમ થાય છે એટલે આપણે શું કરશું? આને વ્યસ્ત કરી નાખશું. લિમિટ x → 1 x ની 1/3 ઘાત - 1 ની 1/3 ઘાત છેદમાં x - 1 ભાગ્યા x ની 1/3 ઘાત. જો ગુણ્યાનો ભાગ્યા કરો એટલે વ્યસ્ત થઈ શકે. એ વ્યસ્ત કરવા માટે મેં ગુણ્યાનો ભાગ્યા કર્યું છે. હવે તમે જોઈ શકો મિત્રો કે આ બંને જગ્યાએ સૂત્ર મૂકો તો પહેલા અહીં x છે એની ઘાત આગળ સહગુણકમાં લઈ અને
ઉપર ઘાત -1 કરી છે x તૃતીયાંશ -1 કરીશું એ જ રીતે ભાગ્યા અહીંયા x તૃતીયાંશ x અને ઉપર x તૃતીયાંશ -1 કરીશું હવે મિત્રો તમને ખબર છે કે એકની ગમે તે ઘાત કરો જો આપણે એક જ રહેવાનું છે એટલે બસ ઘાતની કોઈ બાદબાકીની ગણતરી કરવા જાય નહીં કરીને કોઈ મતલબ નથી કારણ કે એકની ગમે તે ઘાત હોય એક જ રહેવાનું છે ભાગ્યા એકની ગમે તે ઘાત હોય એક જ રહેવાનું છે એટલે એકનો ગુણાકાર પણ એ જ રહેવાનો છે ભાગ્યા x તો ભાગ્યા છે તો એનો ગુણ્યા કરી દઉં તો 2 ના છેદમાં 1 થઈ જશે કારણ કે વ્યસ્ત થાય અને 2 ના છેદમાં 3 તો જવાબ આવશે